We are live, Raju Mama. You can start, Raju Mama. Go ahead. તમને રામ કબીર શ્રી રામ કબીર ભક્ત સમાજ ઓફ યુએસએ અને એમની તમામ શાખાઓ વતી સૌ કાર્યકર્તાઓ વતી હું રાજેન્દ્રભાઈ ભક્ત આપ સૌનું આ કબીર આપ સૌ કબીર પ્રેમીઓનું આજના સદગુરુ કબીર સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ શ્રીમાન પ્રફુલભાઈ સામાજિક પ્રસંગમાં વ્યસ્ત હોવાથી આજનું સત્સંગનું સંચાલન હું કરીશ. તો સૌ પ્રથમ આપણે પ્રાર્થનાથી શરૂઆત કરશું, ત્યારબાદ આજના વ્યક્તાનો પરિચય અને એમના કબીરવાણી સાંભળીશું, ત્યારબાદ એમના જે અને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું જે સત્સંગમાં કબીરવાણી છે અને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે અપનાવવી તેના વિશે થોડી વાતો કરીશું. કોઈ એના જ અનુરૂપ પ્રશ્ન હોય કે કંઈ એડિંગ કરવું હોય કોઈ ભક્ત ભાઈઓ બહેનો તો તે કરીશું. અને ત્યારબાદ પ્રમુખશ્રીના એનાઉન્સમેન્ટ કોઈ સામાજિક ઇવેન્ટ તેના તે એનાઉન્સમેન્ટ હશે અને ત્યારબાદ શાંતિ પાઠ કરી અને આપણે છૂટા પડીશું. તો આજે જે વિશ્વ એક મહામારીમાંથી પસાર થઈ રહ્યું છે અને તેમાં જે સૌ ફ્રન્ટ લાઈન મેડિકલ છે, ફાયર ફાઇટર્સ છે, કે જે બધાઓ ભાઈ બહેનો પોતાના જીવનનું જોખમ કરીને પણ આપણા સૌને એક સુરક્ષિત રાખે છે. તો તેમના માટે તથા આપણા ભક્ત સમાજના જે ભાઈઓ અને બહેનો આપણે ગુમાવ્યા છે તો તેમના આત્માની શાંતિ મળે અને એમના કુટુંબીજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે અને જે ભાઈઓ બહેનો પીડાઈ રહ્યા છે અત્યારે તો તે પણ સ્વસ્થ થઈ જાય. તો એના માટે આપણે પ્રાર્થના કરીશું, ત્યારબાદ સદગુરુના આશીર્વાદ લઈશું અને સત્સંગની શરૂઆત કરશું. તો આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરીએ કે અસત્યો માહેથી શરૂઆત કરીએ આપણે. હરિઓમ. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા, તું હીણો હું છું તો તુજ દર્શનાદાન લઈ જા, તુજ દર્શનાદાન દઈ જા. સર્વત્રે સુખિનામ સંતો સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમાપન્યં. May every being be happy, may every being be free from all diseases, may every being feel and appear blissful, may there not be trace of sorrow with any being. Om Shanti Shanti Shanti. તો કબીર પ્રેમીઓ, આજે આપણી સાથે આજના કબીરવાણીનો સત્સંગ કરવા માટે બીજી વાર પધારી રહ્યા છે એ આશાબેન મધુસૂદન ભક્તનો પરિચય આપીશ. બીજી વાર આવ્યા છે એટલે આપણે સૌ તો જાણીએ છીએ, તો છતાં નવા કબીર પ્રેમીઓ જોડાયા તેમને માટે કે એમનો જન્મ કપુરા ગામમાં થયો, અભ્યાસ MA સુધી, અને કપુરાની ભૂમિ સંતોની વિદ્વાનોની ભૂમિ છે એટલે ભક્તિ પ્રત્યે શ્રી કબીર સાહેબ પ્રતિ અને પૂજ્ય મા શ્રી મા સર્વેશ્વરી પ્રતિ બાળપણથી જ એમનો લગાવ રહ્યો છે. સતત એ શીખતા રહ્યા છે નિર્મળ કેમ રહેવું અને જીવનમાં મહત્વ એને ખાસ મહત્વ આપ્યું કે આપણે જીવનને કેવી રીતે નવું નવું શીખતા રહીએ, આપણા વિશે, આપણા પોતાના વિશે આત્મ જ્ઞાન કેવી રીતે આપણે મેળવીએ તેના વિશે એમણે જે સતત પ્રયાસ એમનો બાળપણથી જ ચાલુ રહ્યો છે. વાંચન એમનો પ્રિય હોબી છે, સતત લખવું એ પણ એમને ગમે છે. ભારતમાં હાલ વાવ ગામ અને યુએસએમાં સેન એન્ટોનિયોમાં એ સ્થાયી થયા છે
ભારતમાં મહિલા પાંખના તંત્રી તરીકે 2000થી 2012 સુધીની એમણે સેવા આપી છે. ભજનો લખવાનો એક એમની હોબી છે, એટલે એમણે શબ્દ નર્તન 1 અને શબ્દ નર્તન 2 ભજન સંગ્રહો આપણને સમર્પિત કર્યા છે. તો એવા શ્રીમતી આશાબેન મધુસૂદન ભક્તને આપણે આવકારીએ, એમની કબીરવાણી સાંભળીએ અને જીવનમાં આપણે કેવી રીતે ઉતારીએ એ મહત્વનું છે. તો હું આમંત્રણ કરીશ આશાબેન, આવો અને આપણી કબીરવાણીનો સત્સંગ કરી અમારે સૌને જ્ઞાન પીરસો. રામ કબીર. રામ કબીર. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ. ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરું તમ નમામિ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. શ્રી સદગુરુ કબીર સાહેબના ચરણોમાં વંદન કરીને સૌને અંતઃકરણપૂર્વક રામ કબીર. ગયા રવિવારનું આપણું સેશન ખરેખર ખૂબ સરસ હતું. સવાલોના જવાબો શ્રી જગદીશર સાહેબજીએ ખૂબ સુંદર આપ્યા અને હું દ્રઢપણે માનું છું કે પ્રશ્નો આપણે પૂછવા જ જોઈએ. જો પ્રશ્ન પૂછીએ તો જ આપણને જવાબમાં કંઈક આપણે પામી શકીએ. અને ભારતીય ઉપનિષદોમાં તો પ્રશ્નોપનિષદ નામનું એક સ્પેશિયલ ઉપનિષદ છે, જે કદાચ આપણે સૌ કોઈ જાણીએ જ છીએ. તો આપણી સંસ્કૃતિમાં પ્રશ્નોનું આગવું મહત્વ છે. પ્રશ્નોપનિષદ આપણા ઉપનિષદોમાંનું એક છે. જો આપણે કદાચ ગુજરાતીમાં પણ મળી શકે છે, એ વાંચી પણ શકાય. એના જવાબો સૌ ઋષિ મુનિઓ ભેગા થતા અને પ્રશ્નોની લેવડ દેવડ કરતા અને તેમાંથી એ લોકો જીવન પ્રત્યેનું જે નવનીત કે કેવું જીવન હોવું જોઈએ તેના વિશેની ધારણા અને જીવન પ્રત્યેનો પથ આપણને એ લોકો નક્કી કરીને બતાવતા. તો જિજ્ઞાસા અને પ્રશ્નો એ જ્ઞાન પ્રાપ્ત કરવાની સ્વાભાવિક પરંપરા છે આપણા હિન્દુ સંસ્કૃતિમાં. એક નાનકડી છોકરીએ મને પ્રશ્ન પૂછ્યો છે કે તમે કબીરાય નમઃ નથી બોલતા અને સદગુરુ કબીરાય નમઃ જ બોલો છો. તો સદગુરુ કબીરાય નમઃ, તો સદગુરુ એ આપણા ધર્મગુરુ નથી ગણાતા? એ આપણા ધર્મગુરુ છે કે સદગુરુ છે? તો મેં કહ્યું કે કબીર સાહેબ આપણા ધર્મગુરુ નથી, કબીર સાહેબ આપણા સદગુરુ છે. કારણ ધર્મગુરુ પહેલાંથી ચાલી આવતી પરંપરાના એક ભાગ રૂપે હોય છે, જ્યારે સદગુરુ પોતાની જ એક સ્વાનુભૂતિની નવી સોચ, નવી પરંપરાના જન્મદાતા હોય છે, પોતાની જ સ્વાનુભૂતિના પ્રણેતા હોય છે. અને સદગુરુ કબીર સાહેબ પોતાની જ સ્વાનુભૂતિના પ્રણેતા છે, એટલે સદગુરુ સાહેબ સદગુરુ છે. અને શ્રી કબીર સાહેબ પહેલા આપણને એમના જેવી અનુભૂતિની અનોખી વાતો જોવા મળતી નથી. જેમ આપણને આપણા પિતાની સંપત્તિનો વારસો મળે એમ ધર્મગુરુઓને વસિયતમાં એ સ્થાન મળે.
ત્યારે સદગુરુ પરમાત્માની સન્નિધિનો સાક્ષાત કરીને પોતાના અનુભવની એક અનોખી સંપત્તિ અને એ સંપદાને જનજીવન માટે ખુલ્લી મૂકે છે. એટલા માટે સદગુરુ ગણાય આપણા કબીર સાહેબ. એક અપૂર્વ અને અદ્ભુત વ્યક્તિત્વના માલિક છે આપણા સદગુરુ કબીર સાહેબ. હિન્દુઓ હોય કે મુસલમાન, સીધી સાફ સ્પષ્ટ વાણીમાં સદગુરુએ વિદ્રોહની કડક ભાષા વાપરી છે. દહીં અને દૂધ બંનેમાં આપણા સદગુરુએ ક્યારેય પગ રાખ્યા નથી. દીવા જેવી સ્પષ્ટ સત્ય વાત કરી છે. વેદ અને કુરાનની ભાષાને પણ ક્યાંક ક્યાંક સદગુરુએ ઠપકારી છે. પંડિતો અને મૌલવીઓને પણ જ્યાં જ્યાં જરૂરી હતું ત્યાં કહ્યું જ છે. એમની વાણીની ચોટ સીધી હોય છે. એમની વાતોને પચાવનાર વિરલા જ હોય છે. અને હું માનું છું કે આ આપણો ભક્ત સમાજ સાચા અર્થમાં વિરલ છે. કબીર સાહેબના સંસ્કારો આપણા ડીએનએમાં છે જ. થોડોક સંશય મૂકી દઈને, થોડીક ઘડીક થંભી જઈને, જરાક આત્મચિંતન કરી લઈને, થોડાક સદગ્રંથોનું વાંચન કરીને, જરાક મન શ્રદ્ધાથી ભરી લઈને, થોડુંક ભીતરમાં પણ ડોક્યું કરી લઈએ તો આ સદગુરુની વાણીની રોશનીથી આપણા મનનો અંધકાર દૂર થઈ જશે. સદગુરુના શબ્દોની રોશનીમાં તન મન ઉજ્જવલ બની જશે. કબીર સાહેબની અલૌકિક વાતો આજે પણ એવી જ અસરદાર, ધારદાર છે. પણ કદાચ આપણને અંધારું ગમે છે અને એ અંધારામાં રહેવા માટે આપણી પાસે હજાર હજાર કારણો છે, લાખ લાખ બહાના છે એ બધી વાતો ના વાંચવા માટે, એ બધી વાતોમાંથી છટકી જવા માટે. જરા અંતરને ટટોળી જોજો. કારણોની તો લાઈન આપણે જાતે જ ઊભી કરી છે. પણ આપણને તો એ કારણોની સાથે આપણને ગમતી આ નાશવંત ચીજો, વસ્તુઓ સાથે કરી લીધેલી પ્રીત એવી તો મીઠી લાગે કે આ અમૃતવાણી જાણ્યા છતાં પણ આપણો મોહભંગ થતો જ નથી. આપણે સાચી માની લીધેલી આપણી દુનિયા જ હંમેશા આપણને સર્વસ્વ લાગે છે. સદગુરુ આપણને જગાડે છે. સદગુરુ આપણને જગાડે છે શબ્દો વડે. આપણા સપનાના હવા મહેલની સચ્ચાઈ આપણને જણાવે છે. પણ એ સ્વપ્ન આપણને કેટલું વહાલું લાગે છે. આપણું સુંદર ઘર, આપણો સુંદર પરિવાર, આપણું પદ, આપણને મળતી પ્રતિષ્ઠા, આપણને મળતું સન્માન, આ વાલ ભરેલી દુનિયા એટલી વહાલી લાગે છે કે જ્યારે સંતો એને નાશવંત કહે ત્યારે આપણા મનમાં કેવો ભય વ્યાપે. ખરેખર ખૂબ ભય વ્યાપે. હું પણ એમાંથી વાકાફ નથી. એક ઘડીના સ્મશાન વૈરાગ્યથી ચિંતાતુર મન ઘડી પછી ફરીથી પોતાને અજર અને અમર સમજવા લાગે છે. પણ સદગુરુની વાણીથી મન સત્યને પારખી લે, આંખો ખોલી સમજી લઈએ તો સત્યના અનંત પ્રકાશની ખોજ પૂરી થઈ જાય. પણ આપણે સતત રાખેલી અંધારા સાથેની મિત્રતા પૂર્ણ કરવી પડે. અંધારાની મિત્રતા આપણે છોડવી પડે. તો સદગુરુ એટલે જે સદગુરુ આપણને આપણું રૂપ પરખાવે, આપણને આપણો પરિચય કરાવે, તે સદગુરુ આપણને બદલી નાખે, જેના શબ્દો આપણને બદલી નાખે અને ફરીથી આપણને અંધારામાં ક્યારેય ના જવા દે, તે સદગુરુના વચનો આપણને અંદરથી સુધારશે. જૂની જૂઠી સપનાની દુનિયામાંથી ધીમે ધીમે અંતરને જ્ઞાન અને પ્રેમ પ્રકાશથી ભરી દેશે. એવા સદગુરુ કબીર સાહેબના વચનો અમોઘ છે, અમૂલ્ય છે. પણ જરા અંતરને ઢંઢોળી જોજો. એમના આ સત્યના પ્રદેશમાં એમણે બતાવેલા શૂન્ય શિખર પર જવાની આપણી તૈયારી છે ખરી કે? કારણ વાતોમાં અને બહાના કાઢવામાં આપણા જેવા હોશિયાર કોણ છે? મને અહીંયા એક પ્રસંગ યાદ આવે છે. એકવાર શ્રીમા સર્વેશ્વરી કહે છે કે આપણે યાત્રાએ જવાનો પ્રોગ્રામ કરીએ છીએ, તો આશા તું આવીશ?
અને તરત જ જવાબ તો જીભ પર તૈયાર હોય, ના માં, મારે એટલું બધું કામ છે કે હું નહીં આવી શકું, આ સમયે તો ખૂબ જ કામ રહે અને કોઈના ભરોસે મૂકીને મારાથી આવી નહીં શકાય. તો માં સુંદર જવાબ આપે છે મને સ્લેટ દ્વારા જ, પણ કોઈ પાસે બહેન હોય તે વાંચે કે હે આશા, તું આ કામરૂપી બહાના કાઢે છે તો તું કામને પકડી રાખે છે કે કામને તે જ તારા બે હાથો વડે બાથ ભીડીને તું જ કામને તારાથી અલગ નથી થવા દેતી. અને પલકમાં મને એવું થયું કે માં સાચી વાત કહે છે. એટલે કોઈ પણ ફિકર વગર હું યાત્રાએ જોડાઈ શકી અને જે કામના બહાના મેં કાઢેલા તે કામ બધા જ સુપેરે ખૂબ સરસ, કદાચ મારી હાજરી વિના જ ખૂબ સરસ પત્યા. એટલે બહાના કાઢવામાં આપણા જેવું હોશિયાર કોઈ બીજું નથી. પણ સદગુરુ આશ્રયથી, સદગુરુ આશીષથી આપણા મનની બેડીઓ, મમતાની અગણિત ગાંઠો તૂટી જશે. શ્રદ્ધા રાખી, સ્નેહથી એમના પ્રેમ પ્રકાશની જે શબ્દોની જ્યોતિ છે એને હૃદયમાં સમાવી લઈએ, મનમાં ઉતારી લઈએ, કદાચ વિવેકથી સમજી લઈએ તો જીવનની રાહ આસાન બની જાય. એવું હું પણ સમજી છું અને ઘણા બધા જાણી શકે છે એને. સદગુરુનું સાનિધ્ય, એમની વાણીથી આપણા જીવનનો પ્રવાસ સુમધુર અને સુંદર યાત્રામાં પલટાવી કાઢે છે. આપણે એક કબીર સાહેબનું સુંદર સૂત્ર લઈએ. ચલતે ચલતે ગીર પડા, તાકો ન લાગે દોષ. ચલતે ચલતે ગીર પડા, તાકો ન લાગે દોષ. કહે કબીર જો બેઠા રહે, કહે કબીર જો બેઠા રહે, તાસીર કરડે કોશ. તાસીર કરડે કોશ. જે ચાલે છે તેને જ પડી જવાનો ભય લાગે છે. જે ચાલે છે તેને જ પડી જવાનો ભય પણ રહે ને. અને પડી જવું એટલે એ કંઈ ભૂલ નથી. પડી જવું એ ભૂલ નથી. પડી જવું એ એક સહજ પ્રક્રિયા છે, સ્વાભાવિક છે. પણ પડવાના ડરથી ચાલીએ જ નહીં તો, પડવાના ડરથી ચાલીએ જ નહીં તો આપણું કોઈ કામ, કોઈ ક્રિટિક્સ, કોઈ કંઈક બોલશે અને તેવું જાણીને આપણે કોઈ કામ જ ના કરીએ તો, કંઈક આગળ આપણે ડગલું જ ના ભરીએ તો એ બરાબર નથી. માટે ચાલવાનું અટકી જાય એ દોષ છે. પડ્યા પછી ફરીથી ઉઠીને ચાલવું જોઈએ અને જે કાર્ય કરતા હોઈએ એને ચાલુ રાખવું જોઈએ. નિષ્ક્રિયતા કે નિરાશ થઈને બેસી રહેવું એ યોગ્ય નથી. અને કોઈકના બે શબ્દો સાંભળીને આપણા સારા કામ અટકાવી દેવા એ પણ આપણા માટે ઠીક નથી. અને આપણે જો એવું સમજતા હોઈએ કે આ મારું કામ બરાબર છે અને આપણો અંતરાત્મા રાજી હોય તો પછી એ કામ કરવામાં કોઈ દોષ નથી. આપણે આપણી આ જીવન યાત્રા શરૂ કરીએ તો મુશ્કેલીઓ તો આવવાની જ છે. જીવન સંઘર્ષોથી ભરેલું જ છે. એમાં ભૂલો અવશ્ય થવાની જ છે. પણ એ કારણથી અટકી જવું ઠીક નથી. સતત પુરુષાર્થ એ જીવનો સ્વભાવ પણ છે. અને એ જ રીતે આધ્યાત્મિક માર્ગે જવા માટે પણ આપણે આપણા મન સાથે, પરિસ્થિતિ સાથે, સંજોગો સાથે ટકરાવ થાય એ સ્વાભાવિક છે. પણ હાર્યા વિના પ્રગતિના, પુરુષાર્થના, આત્મસાક્ષાત્કારના પથ ઉપર ચાલવું એ માનવ માત્રની ગતિ છે, જેને વહેલી મોડી આપણે સ્વીકારવી જ પડે છે. વહેલી મોડી આપણે પણ આપણા જીવનની ગતિ પરમાત્મા તરફ હોય કે કોઈ પણ કાર્ય તરફ હોય, આપણે કાર્ય તો કરવું જ પડે છે. સકલ દુર્મતિ દૂર કરી, સકલ દુર્મતિ દૂર કરી, અચ્છો જન્મ બનાવ. કાગ ગતિ તું છાંડ કે, હંસ ગતિ ચલી આવ. કાગ ગતિ તું છાંડ કે, હંસ ગતિ ચલી આવ. કબીર સાહેબ કહે છે, દુર્બુદ્ધિને છોડીને જીવનને સદબુદ્ધિ વડે સુંદર બનાવ. હંસ જેવો બનીને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને જ્યાં જવાનું છે ત્યાં પહોંચી જા. માનવ માત્ર એ ક્યાં જવાનું હોય છે જીવનના અંતે, એ આપણું ડેસ્ટિનેશન આપણને બધાને જ ખબર છે. પરમાત્માની અંદર જ, પરમાત્મા તરફ જ આપણી ગતિ હોય છે.
એ પરમના ડેસ્ટિનેશનને આપણે ક્યારેય ભૂલવાનું નથી. કબીર સાહેબ વારંવાર દુર્બુદ્ધિ, કુમતિ, સુમતિ એવા શબ્દો વાપરે છે, આપણને જગાડે છે, કારણ કે આપણને ઝટ આપણી દુર્બુદ્ધિ સમજાતી નથી. સંતોની વાતો, એમના ઉપદેશો આપણને ઝટ ખરેખર નથી સમજાતા. આપણા જીવનની બાજીનું નિરીક્ષણ આપણે કરી શકતા નથી. બધું જ આપણને આપણું સારું લાગે. આપણો અહંકાર, આપણી ચતુરાઈ, આપણી ચાલાકી, આપણા વ્યવહારો, જો કોઈ સુજ્ઞજન ટોકે, ક્યાંક આપણી ભૂલ થાય અને સુજ્ઞજન ટોકે તો કદીક આપણે સહી શકતા નથી. પણ એ સંત અને સુજ્ઞજનોની ટકોરથી આપણા જીવનની બાજીને આપણે સુધારી શકીએ. કબીર સાહેબ અહીં કાગગતિ અને હંસગતિની વાત કરે છે. કાગડો પક્ષીઓમાં ચતુર, ચેતનવંતો ગણાય છે, પણ એને વિવેકનું જ્ઞાન નથી. કાગડો ચતુર છે પણ એને વિવેકનું જ્ઞાન નથી. કોઈનું જૂઠવી લેવામાં, કોઈને દગો દેવામાં એ પાછો પડતો નથી. ગમે તે ખાય છે, સારા નરસાનો એને ખ્યાલ નથી. જ્યારે હંસ પોતાના કાર્યનો વિચાર કરે છે, એને ખ્યાલ નથી. જ્યારે હંસ પોતાના કાર્યનો વિચાર કરે છે, કાગડાને ખ્યાલ નથી આવતો, પણ હંસ પોતે શું કરે છે તેનો પોતે ખ્યાલ રાખે છે. એટલે આપણે પણ કબીર સાહેબ કહે છે, હંસ ગતિ રાખ. તો એ હંસ જેમ ઉત્તમ જ વસ્તુ પસંદ કરે છે, મોતીનો ચારો જ એ ચરે છે, તો આપણે પણ ઉત્તમ વિચારો જ, ઉત્તમ વસ્તુ જ પસંદ કરે છે હંસ. તો આપણે પણ એ રીતે વિચાર થોડોક કરતા રહીએ. અને અહીં આ લોકમાં મનુષ્યની અંદર પણ આ બંને કેટેગરી આપણને જોવા મળે છે. આપણે સૌ આ કેટેગરીમાંથી બાકાત નથી. મનુષ્યની અંદર પણ આ બંને કુમતિ અને સુમતિ આપણને દરેકની અંદર જોવા મળે છે. પણ સદબુદ્ધિ વડે કુમતિને આપણે દૂર કરી શકીએ અને આપણી આ જીવન યાત્રાને નિર્મળ કરી દઈએ. એ અખંડને ઓળખી લઈએ, એ આનંદ સ્વરૂપને આત્મસાત કરી લઈએ. પણ એ અખંડ રૂપને કેમ કરી પરખાય? એટલા માટે જ સદીઓથી સાધનાની વાતો થાય છે, સુમિરનની વાતો થાય છે. કબીર સાહેબ પણ વારંવાર કહે છે અને વેદોમાં પણ એ આપણને મળે છે. સૂત્ર, બહુ ફેમસ સૂત્ર મળે છે, ઈશાવાસ્યમિદમ સર્વમ યત્ કિંચિત જગત્યામ જગત. એ જાણીતું સૂત્ર છે. જગતની સર્વ વસ્તુઓમાં જે કાંઈ પણ છે તે સગડાની અંદર ઈશ્વરને આવરીને જ જોવું. સમસ્ત જગતમાં એ વ્યાપક છે અને અહીં આપણી પાસે જે કાંઈ પણ છે તે ઈશ્વરે જ આપેલું છે. આવી ભાવનાનું સ્મરણ સતત રાખવા માત્રથી એ પરમને આપણે પ્રાપ્ત કરી શકીશું અને આપણો અહંકાર કદાચ આપણે કાબૂ રાખી શકીશું. પૂજ્ય શ્રી કબીર સાહેબની વાતો ખૂબ અદ્ભુત અને સુંદર છે. આપણે પૂજ્ય શ્રી કબીર સાહેબના જીવનમાં એક અદ્ભુત ઘટના બનેલી. પૂજ્ય શ્રી કબીર સાહેબની આ વાત મને હંમેશા ખૂબ ગમે છે. તે વાત આપણે સૌ સાથે માણીએ. સર્વાચિત નામના એક અતિ જ્ઞાની વ્યક્તિ પંડિતોની ચર્ચામાં ભાગ લઈને વિજયી થયા. એમને પંડિત સર્વાચિતની ડિગ્રી મળી, એટલે ઉપાધિ મળી. જૂના જમાનામાં સર્વે જ્ઞાન ચર્ચા કરીને પંડિતનું, જેમ આપણે PhD અત્યારે ડિગ્રી મળે તેમ પંડિતની ડિગ્રી આપવામાં આવતી. તો ત્યારે પંડિત સર્વાચિતની એ ડિગ્રી મળે છે, ઉપાધિ મળે છે. તો પંડિત સર્વાચિત બન્યા પછી પોતાના જ્ઞાનનું ખૂબ અભિમાન, ખૂબ અકળ કે મારા જેવો કોઈ બીજો જ્ઞાની નથી, હું પૂર્ણ રીતે સંપૂર્ણ જ્ઞાની છું. પણ સર્વાચિતના માતા સર્વાચિતને કહે છે
કે ભલે તમે શાસ્ત્રાર્થ કરીને પંડિત સર્વાજીત બન્યા, પણ તમે એકવાર કબીર સાહેબને મળી લો. તમે એકવાર કબીર સાહેબને મળી લો, એમને મળીને આવો, પછી જ હું તમને સાચા પંડિત માનું. પંડિત સર્વાજીત પોતાના માતાની આ વાત માનીને શ્રી કબીર સાહેબને મળવા ચાલ્યા. પણ પોતે જ્ઞાની છે, પંડિત છે, એટલે કબીર સાહેબના ઘર પાસે જ પોતાનો ઉતારો રાખે છે અને પોતાના નોકરને બોલાવીને એક જળ ભરેલું પાત્ર આપે છે અને નોકરને કહે છે કે આ જળ ભરેલું પાત્ર આ કબીર સાહેબને હાથોમાં જ આપજો, એક અક્ષર પણ બોલશો નહીં. પણ કબીર સાહેબ શું કહે છે એ અક્ષરશઃ સંદેશો લઈને તુરંત પાછા વળજો, પણ તું કંઈ બોલીશ નહીં, કબીર સાહેબના જળ ભરેલું પાત્ર આપજે. નોકર પૂજ્ય શ્રી કબીર સાહેબ પાસે જાય છે, એમના હાથમાં જળ ભરેલું પાત્ર મૂકે છે અને કહે છે, મારા માલિક પંડિત સર્વાજીતે આ જળ ભરેલું પાત્ર આપના માટે મોકલાવ્યું છે. કબીર સાહેબે પાત્ર જોયું, હાથમાંથી લીધું અને નીચે મૂક્યું અને ઘરની અંદર ગયા, કારણ કે કબીર સાહેબ બહાર બેઠેલા હતા. ઘરની અંદર ગયા અને મૌન જ રહ્યા, પણ ઘરની અંદરથી હાથમાં એક સોય લાવ્યા અને એ જળ ભરેલા પાત્રની અંદર મૂકી દીધી અને એ જળ ભરેલું પાત્ર પાછું નોકરને આપી દીધું. નોકર એ લઈને ચાલ્યો, પંડિત સર્વાજીત પાસે આવ્યો. પંડિત કહે, કબીર સાહેબે શું કહ્યું? નોકર કહે, સાહેબ તો કંઈ પણ બોલ્યા નથી. ઘરની અંદરથી એક સોય લાવ્યા અને આ જળ ભરેલા પાત્રની અંદર એમણે સોય મૂકી દીધી, પણ કંઈ પણ બોલ્યા નથી અને પાત્ર મને પાછું આપી દીધું, એટલે હું આ જળ ભરેલું પાત્ર પાછું આપની પાસે લઈને આવ્યો. પંડિત ખૂબ વિચાર કરે છે, પંડિત સર્વાજીત વિચારે છે કે આ પાત્રમાં સોય મૂકવાનો શું અર્થ હોઈ શકે છે? શું હોઈ શકે આ પાત્રમાં સોય મૂકીને મને પાછું આપી દીધું? એમણે ખૂબ વિચાર કર્યો, પણ એ પોતે સમજી શક્યા નહીં. એટલે ખૂબ મથામણ પછી એ પોતે જાતે પૂજ્ય શ્રી કબીર સાહેબ પાસે જવાનું વિચારે છે અને એ કબીર સાહેબને તરત મળવા આવે છે અને પૂજ્ય શ્રી કબીર સાહેબને પૂછે છે કે તમે જળ ભરેલા પાત્રમાં આ સોય મૂકીને પાત્ર ફરીથી મને પાછું આપ્યું, તો એનો અર્થ શું થાય તે મને જણાવો. તો કબીર સાહેબ શાંતિથી એમને પૂછે છે કે પણ તમે મને પહેલાં કહો કે આ જળ ભરેલું પાત્ર તમે મને કેમ મોકલાવ્યું? તો પંડિત સર્વાજીત કહે છે, જળ ભરેલું પાત્ર મેં એટલા માટે મોકલાવ્યું કારણ હું પંડિત સર્વાજીત છું અને છલોછલ હું જ્ઞાનથી ભરેલું છું, એવું કહેવા માટે મેં તમને આ જળ ભરેલું પાત્ર મોકલાવ્યું. પણ હવે તમે મને કહો કે તમે અંદર સોય કેમ મૂકી અને મને પાછું મોકલાવ્યું? તો પૂજ્ય શ્રી કબીર સાહેબ ખૂબ સુંદર જવાબ આપે છે કે તમે જ્ઞાનથી પરિપૂર્ણ તો છો, પણ હજી તમારે અનુભૂતિનું જ્ઞાન, સ્વાનુભૂતિનું જ્ઞાન પ્રાપ્ત કરવાનું અને સ્વાનુભૂતિનું અનુભવ કરવાનું હજી બાકી છે. તો તમારા જલોછલ ભરેલા જળપાત્રમાં મેં મારા સ્વાનુભૂતિના જ્ઞાનરૂપી સોય મૂકી, તો પણ એ પાત્ર છલકાયું નથી. એટલે તમારા જ્ઞાનમાં પોતાના અનુભવરૂપી જે આ જ્ઞાન છે તે તમે સમાવશો તો તમે પણ નહીં છલકાશો અને તે વધારે તમને જીવનમાં આ માર્ગદર્શક બનશે. એટલે સ્વાનુભૂતિનું જ્ઞાન પ્રાપ્ત કરવાનું હજી તમારે બાકી છે. એટલા માટે મેં આ સોય મૂકી અને એ સોય મૂકવાથી એ છલકાયું નથી, એટલે તમે પોતે એનો નિર્ણય કરી શકો. અને સ્વાનુભૂતિનું જ્યારે સાચું જ્ઞાન મળશે તમને, ત્યારે એ જ્ઞાન સ્વાનુભૂતિનું જ્ઞાન થશે અને એ તમને સર્વત્ર ટોચ પર લઈ જશે. તો કેવી સુંદર સીધી શીખ! ફક્ત ચર્ચા, ફક્ત શાબ્દિક જ્ઞાન ચાલતું નથી. આપણને આપણું અનુભવનું જ્ઞાન પણ આપણને જોઈએ. એ વાત આ પંડિત સર્વાજીતના પ્રસંગથી આપણને સદગુરુ કબીર સાહેબના જીવનમાં જાણવા મળે છે અને ત્યાં
પંડિત સર્વાજીત પૂજ્ય શ્રી કબીર સાહેબના ચરણે નમીને એમને પોતાના ગુરુ તરીકે સ્વીકાર કરે છે અને આપણી સંન્યાસી પરંપરા મુજબ કોઈ પણ ગુરુ ચેન્જ થાય પહેલાંના જમાનામાં તો નામ બદલાતું, તો પછી પંડિત સર્વાજીતમાંથી એઓને શ્રુતિ ગોપાલ એવું નામ આપવામાં આવે છે. આપણી પાસે ઘણા બધા પદો પણ એમના રચેલા આપણને જોવા મળે છે. તો જ્ઞાનનો ગર્વ કદી નહીં કરીએ, આ જગમાં નમ્ર ભાવે રહીએ, વિનમ્રતા જ આપી શકે શ્રેષ્ઠતા આ જગમાં સૌને. અને જ્યાં પણ જાય કમાલ કરે, અંધશ્રદ્ધાનો છેદ કરે, ભ્રમણાઓ સૌ દૂર કરે, સત્યની સ્થાપના કરતા રહે. એવા આપણા શ્રી સદગુરુ કબીર સાહેબ આપણું જ્ઞાન, આપણું નોલેજ જ્યારે સાધના અને સુમિરનના પથ ઉપર આપણી પોતાની અનુભૂતિ બની જાય ત્યારે જે અદ્ભુત ઘટના ઘટે તેનો અનુભવ આપણે સૌ કરી શકીએ. માટે આ સુમિરન અને પ્રેમ પથ ઉપર ચાલવાનું આપણને ગમશે સદગુરુ કબીર સાહેબની વાણીની સાથે સાથે. એટલા માટે દર રવિવાર આપણને જગાડવા માટે આવી રહે છે. તો આ અનુભૂતિના અહેસાસથી આપણે કોઈ અણજાણ નહીં રહીએ, એ જ ભાવના સાથે આજના મારા વક્તવ્યનું હું સમાપન કરીશ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. ઓમ સદગુરુ કબીરાય નમઃ. સૌને રામ કબીર. થેન્ક યુ કબીર વિઝડમ ટીમ. થેન્ક યુ સો મચ. રામ કબીર. રાજુ મામા. રામ કબીર. આશાબેન, તમે બહુ સુંદર રીતે સમજાવ્યું કે ધર્મગુરુ અને સદગુરુ વચ્ચેનો તફાવત, અને સદગુરુ આપણે કેમ જગાડવા આવે અને કેવી રીતે જગાડે. કારણ કે એમને કોઈ સદગુરુના પદ કે પ્રતિષ્ઠા કે એનું કોઈ પરંપરાનું એમને કોઈ મહત્વ નથી હોતું. એમને તો બસ જાગો કેવી રીતે, એનું જાગરણ તમે જીવનમાં. આ એક તમે જે સરસ વાત કરી કે એક આપણે વેકેશન માટે ધારો કે કઈ જઈએ, પ્રવાસ માટે જઈએ, તો પ્રવાસને યાત્રા કેવી રીતે બનાવી દઈએ એમ, એને જે ટ્રાન્સફોર્મ કરવાની છે પ્રવાસને. કારણ કે વેકેશન પર તો બધા જઈએ આપણે તો એમ માનવાનું કે પૃથ્વી પર એક 70, 80, 90 વર્ષની પ્રવાસ વેકેશન માટે આપણે આવ્યા છે. પણ એ પ્રવાસ એક તો પ્રવાસની રીતે પણ આપણે જીવી શકીએ, ક્યાં તો એને યાત્રા તરીકે એક આપણે રૂપાંતરણ કરી શકીએ. અને યાત્રા ક્યારે રૂપાંતર થાય? જ્યારે આપણે 70, 80 વર્ષની જે પૃથ્વી પરનો પ્રવાસ છે એમાં આપણે જાગી જઈએ. અને જાગરણની જે વાત કરી, અને એક બહુ સદગુરુઓ તો એટલા માટે જ આવે. કબીર સાહેબ તો આપણે બધા નસીબદાર છે કે કોઈ જાતનું આપણે ક્રિયા કર્મમાં કાંડમાં કે એમાં આપણને મૂકી નથી દીધા એમણે, અને ફક્ત જગાડે. તો એ જાગરણ શું વસ્તુ છે એકચ્યુઅલી આજે બધાને જ થાય કે ભાઈ ઓકે જાગરણ કઈ વસ્તુ છે એમ. તો જાગરણમાં એક જ, જો સામાન્ય રીતે આપણે વાત કરીએ તો આપણી જે ચૈતન્ય છે, ચૈતન્યના 4 સ્ટેજ હોય. એક આપણી ડીપ ઊંઘ, જ્યારે આપણે સૂઈ જઈએ અને આપણને કંઈ ખબર નથી પડતી કે ભાઈ સવાર ક્યાં થઈ ગઈ. આપણે ઘણી વાર નહીં કે બહુ થાકી ગયેલા હોય, તમે કે કાની સવાર થઈ ગઈ, કંઈ ખબર નહીં પડી એમ. તો તે એક એ ચૈતન્યની અવસ્થા છે. બીજી સ્વપ્ન અવસ્થા. આપણને સ્વપ્ન આવે તો સ્વપ્ન બધું સાચું જ લાગે. કેમ? તે વખતે સ્વપ્ન જોતા હોય ત્યારે એ સ્વપ્ન સાચું લાગે. સ્વપ્નમાંથી જાગી જઈએ ત્યારે કહો આ તો સપનું હતું એમ કે એમ, ચાલો પતી ગયું. પછી આપણે ઉઠીને આ જાગરણ જેવું લાગે કે દિનચર્યામાં આપણે આવીએ તો એક અર્ધ જાગરણ જેવી અવસ્થા આપણી હોય છે એમ. કે મન અત્યારે પણ ધારો કે આ બધા આપણે 28 જણા સાંભળતા છે, તો 28 જણા સાંભળતા નથી. હું ચોખ્ખી વાત કરું. કારણ કે એ લોકોના, આપણા દરેકના મનમાં કંઈ ને કંઈ એક વાર્તાલાપ ચાલી રહ્યો હોય છે. એટલે એ જે વાર્તાલાપ જે ચાલતો છે તેમાં જે કંઈ
સત્સંગમાં વાત થાય કે 50% આવે ને 50%, તો તમે વ્યસ્ત હો આપણે. એટલે એ એક અર્ધ જાગ્રત. કેવી કે પેલી આપણે આજ્ઞાની કેમ જાગૃતતા હોય, એમ પલક મારે આજ્ઞા હોય. સાંજે આપણે જોઈએ ઇન્ડિયામાં જોતા કે એક આજ્ઞા પલક મારે જરાક ઝબકારો થાય ને પછી પાછું બંધ થઈ જાય. તો તેના જેવી અવસ્થા. અને સદગુરુઓ જે યોગ સાયન્સમાં આપણે કહી છે, એક ચોથી અવસ્થા, એ તુર્ય અવસ્થા. તુર્ય એટલે સંસ્કૃતમાં ચોથું, એમાં કંઈ બહુ એ નથી એમ. તો તુર્ય અવસ્થા એવી છે કે જેમાં દરેક સ્ટેજમાં એ જાગ્રત હોય. દરેક સ્ટેજ, ડીપ સ્લીપ, સ્વપ્ન, અર્ધ જાગ્રત, એ ત્રણમાં જે જાગનારી અવસ્થા છે એ ચોથી તુર્ય અવસ્થા. એ તુર્ય અવસ્થામાં આપણને જવાનું સદગુરુ કહે છે કે તું દરેક અવસ્થામાં જાગ. એ સ્વપ્ન પણ તું એક સ્વપ્ન છે એમ. સ્વપ્ન તો જતા જ રહી. જેવા તમે સ્વપ્નમાં પણ જાગો, તેમાં જાગી તમે સ્વપ્ન જતું જ રહી. જે રીતે શ્રી કૃષ્ણ આપણે અસંખ્ય વાર સ્થિત પ્રજ્ઞાના લક્ષણોમાં ગાય છે કે ભાઈ નિશાએ સર્વભૂતાનામ તસ્યમ જાગૃતિ સંયમી. જેમાં જાગે બધા ભૂતો તે જ્ઞાની મુનિની નિશા એમ. તો એ ચોથી અવસ્થા છે, એમાં આપણે એને જાગરણ કહે કે તમે સતત કેવી રીતે જાગો, જાગતા કેવી રીતે રહેવું. તો હવે તમને એમ થાય કે હું તુર્ય અવસ્થામાં કેવી રીતે કેળવું એમ. દેટ્સ અનધર થિંગ. ત્યાં આપણને યોગ છે, મેડિટેશન છે, પ્રાણાયામ છે, એ બધી વસ્તુઓ આપણે હેલ્પ કરે. કારણ કે પહેલું તો સૌ પ્રથમ આપણે કરી કે આપણે મનને શાંત કેવી રીતે કરવું. કારણ કે તુર્ય અવસ્થા, ચોથી અવસ્થામાં તમે ગઈ કેવી શકો કે એક વિટનેસ, જે દ્રષ્ટા ભાવ છે, એ સતત 24 કલાક કેવી રીતે રહે. તે એ એમને બુકો વાંચવાથી તો નહીં આવી જાય. જેવી રીતે આશાબેને વાત કરી પંડિત સર્વાજીતની. પંડિત સર્વાજીતનું જે જ્ઞાન હતું, એ જ્ઞાન પેલું કહે ને કે બોરોડ પુસ્તકનું જ્ઞાન હોય. આજે આપણે બધા ઉપનિષદો કે વેદ કે બધું વાંચી જઈએ અને લલકારીએ. હા, એ બોરોડ નોલેજ, આપણો જાતનો અનુભવ નથી. એટલે કબીર સાહેબ એને શીખવવા માટે કહે છે કે તું જાત જાગીને જો એમ. કબીર સાહેબ પોતે કહે છે ને કેટલીઓ વાર કે લેખા લેખી કી હૈ નહીં, દેખા દેખી બાત, એમ કહી ને એમ કે તેરા મેરા મનવા કૈસે એક હોઈ રે, તું મેં કહેતા હું આખન દેખી, તું કાગજ કી લેખી રે. કબીર સાહેબ તો સીધો ટકોર કરી દે છે એમ કે હું તો આંખે જે જોયું છે તે કહું છું ને તું આ લખાણ પટ્ટીમાં હજુ બિઝી છે એમ કે આપણે. તો પછી એમ કે તારું ને મારું મન કેવી રીતે એક થવાનું એમ. તો એ જાત અનુભવ આપણે કેળવવા માટે જે સાધના કરવી પડે, એ સાધના જેવી રીતે આશાબેન કહી ને કે પૂજ્ય માએ કીધું કે ચાલ યાત્રા પર આવું છે, કે ના હું અત્યારે બહુ બિઝી છું એમ. તો આપણે એ બિઝીની અંદર આપણે સમય, કારણ કે જાગરણ એક છે ને એવી વસ્તુ છે કે એમાં કોઈ રિટર્ન નથી, આપણો રિવોર્ડ નથી, ડિરેક્ટ રિવોર્ડ કોઈ નથી, એમાં કોઈ કંઈ મળે નહીં. ઉલટું જેના પ્રત્યે તમારે જાગવાનું છે, એ અહંકાર એ પીગળી જાય. એટલે એકચ્યુઅલી તમે ગુમાવો જે આઈડેન્ટિટી છે ને આપણે ઉત્પન્ન કરેલી બાળપણથી, એને તમે ગુમાવવું પડે, ત્યારે એ જાગરણ આવે. એટલે શું થાય કે કારણ કે આપણું માઇન્ડ છે એ હંમેશા કંઈ ને કંઈ રિવોર્ડમાં માંગતું હોય. ભાઈ હવે મને શું મળવાનું એમ. હવે મને શું મળવાનું, એ જાગરણમાં તમને કંઈ મળવાનું નથી, તમે ગુમાવાના જ છો. હા, અંતમાં સંપૂર્ણ જાગૃતતા, જે પ્રકાશમય જીવન થઈ જાય, એનો જે આનંદ મળે, એ સ્વ આનંદ, એની અનુભૂતિ. અને આ એક છે, સમગ્ર વિશ્વમાં એક જ રમી રહ્યો છે, અનેક લોકો મેં રમી રહ્યા જાકે રંગન રૂપ, કબીર સાહેબ કહી તેમ. તો એ એક છે, એના જે મહાનંદ તમને મળે તેની તો કોઈ વેલ્યુ હોય જ નહીં. પણ ત્યાં સુધી જે સાધના કરવામાં તમારે ગુમાવો, આપણે જે ગુમાવવું પડે, એ આપણો પોતાનો એક આઈડેન્ટિટી કે અહંકાર કે ઈગો કે જે કંઈ કહીએ તે. એ ઈગો છે તે આપણે સામાજિક વ્યવસ્થા માટે જરૂરી છે. મારું ઘર છે, આ પત્નીઓ છે, આ છે, તે છે, આપણે કુટુંબ છે, બિઝનેસ છે, એને ચલાવવામાં અને એ બધા કરવા માટે. પરંતુ એની અંદર પણ જે પેલી ચોથી અવસ્થા છે, એ ચોથી અવસ્થામાં તમે કેવી રીતે કામ કરી શકો. એટલે ઇટ ઇઝ વેરી ચેલેન્જિંગ
આ જે જાગરણ છે એટલું ઇઝી નથી એમ, પરંતુ એ પોસિબલ છે જ્યારે સદગુરુ જેવા આપણને પ્રકાશ આપણા પર આપે અને જ્ઞાન આપે અને આપણે શીખવે. તથા કેટલી બધી પ્રક્રિયાઓ છે યોગ સાયન્સ, પતંજલિ યોગ સૂત્ર ઇટ સેલ્ફ માં તમે ધીરે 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 એ પણ એક માર્ગ છે, ભક્તિ માર્ગ છે, કર્મ માર્ગ છે, જ્ઞાન માર્ગ, પછી ધ્યાન માર્ગ. એ રીતે જુદા જુદા રસ્તે તમે વિટનેસ ભાવ કલ્ટિવેટ કરી શકો. અને વિટનેસ ભાવ જે છે તેની દ્વારા જ તમે, જે કબીર સાહેબ કહે ને, મેં કહેતા હું આંખન દેખી તું કાગજ કી લેખી રે, ત્યારે આપણને પણ ખ્યાલ આવે કે આપણું જે જ્ઞાન જે જોયું છે એમ તે આપણું પોતાનું થઈ જાય નહીં કે આપણે જે બધા પુસ્તકોમાંથી વાંચીને ભેગું કર્યું. અને પછી વેરી ઇઝી ફોર મી ટુ, આઈ કેન ફોર ઓલ ઓફ અસ ધોઝ હુ આર ઇન્ટેલેક્ચ્યુઅલ, જે લોકો ઇન્ટેલેક્ચ્યુઅલ છે, થોડી ઘણી એ છે, એક પ્રભુએ ટેલેન્ટ મૂકેલું છે, તો તમે વાંચીને એને બહુ સરસ રીતે બોલી શકો. તો એમ લાગે બીજાને કે ભાઈ આ તો આણે કમ્પ્લીટલી ઉતારી દીધું છે, પણ એ ઉતારી દીધું છે એક એનો ટેસ્ટ તમારો લેવામાં સમાજ હંમેશા, ને આપણા કુટુંબીજનો અને આપણા પતિ પત્ની હોય તો એકબીજાનો ટેસ્ટ લેવા માટે હંમેશા રેડી જ હોય છે, અનકોન્શિયસલી રેડી હોય છે. જીવનના બનાવો આપણા ટેસ્ટ લે છે. તો એ દરેક જ્યારે સો કોલ આપણા પેલા કીધું માઇન્ડની આપણી પોતાની ધાર્યા પ્રમાણેના કાર્યો નહીં થયા હોય, કાં તો ધાર્યા પ્રમાણેનું કાર્ય બીજા બિહેવિયર નહીં કરે, અને ત્યારે જે આપણા બટન પુશ થાય ત્યારે આપણો ટેસ્ટ લેવાય. તો ત્યારે જે પેલું કાગળનું જે પેલું જ્ઞાન છે એ જ્ઞાનનું ખાસ ટેસ્ટ લેવાય. ને જો આપણે ઉકળી ઉઠીએ તો જાણવાનું કે મારું નોલેજ ફક્ત આ બોરોડ નોલેજ હતું. અને આ એક બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે સદગુરુના આ રસ્તા પર ચાલવું એ કડક અને સીધો રસ્તો. કબીર સાહેબ આપણે તો ધન્યભાગી કે બહુ સીધો, પરંતુ એકદમ કડક, સીધી ટકોર કરી દે એમ. તો એ જે ચાલવાનું છે, એ જે પ્રકાશ લાવવાનો છે આપણે પોતાનો, એ ચોથી અવસ્થા જે તુર્ય અવસ્થા કેળવાની છે, તો એને માટે તો આપણે પ્રયાસ કરવો જ પડે. બાકી પુસ્તકો વાંચવું યસ ગુડ, પણ એમાંથી આપણે મને શું લાગે એમ. કારણ કે આજે શું થાય કે બહુ ઇઝી સેન્ટેન્સ, મને આજે સવારે યાદ આવ્યું કે મેં પણ જીવનમાં ઘણીવાર જોયું છે મારા જીવનમાં, અને બીજા બધાને પણ વાપરતા કે કબીર સત્સંગ બહુ સરસ એમ કે, પણ એમ કે બધા સાંભળે તો સારું, એમ આ બધા સમજે તો સારું. ત્યારે મને થાય કે બધા નિયતા તો હું લેવા દેવા છે, આ એક મારો પ્રવાસ છે, મારી યાત્રા છે. ઇટ ઇઝ નથિંગ ટુ ડુ વિથ અધર પીપલ, નોટ ઇવન વિથ માય વાઇફ, વિથ અવર હસબન્ડ. ઇટ ઇઝ ડિરેક્ટલી મારું. એટલે એ જો સેન્ટેન્સ તમે કોઈ દિવસ વાપરતો નહીં કે બધા સમજે તો સારું, because it is nothing to do with બધા, it is with me. Even Michael Jackson નું જે સોંગ છે ઇંગ્લિશમાં, it starts with the man in the mirror. If you want to change the word, it starts with the man in the mirror. કેવું એમ, હવે he's a pop singer એમ, એનું કેવું એ કરેલું એમ. I'm trying to bring all these things, practical things. તો એટલા માટે હંમેશા આપણે જોવાનું કે બધા સમજે તો સારું, એવું જ્યારે તમે સાંભળો, બોલવાનું તો નહીં જ, પણ સાંભળો ત્યારે જોવાનું કે ના, આ મને લાગુ પડે છે, આ સત્સંગ મારે માટે છે, હું આ 1 કલાક મારા પોતાની જાગરણ માટે મૂકું છું. ઇટ ઇઝ હેઝ નથિંગ ટુ ડુ વિથ અધર પીપલ, દે હેવ ધેર ઓન જર્ની. એ જાગે કે ઊંઘતા સફર થાય, ઇટ ઇઝ અપ ટુ ધેમ. પણ મારા જાગરણથી જો એની જ્યોત જગે, મારી પોતાની જ્યોત જાગે અને એનાથી એની જ્યોત જાગે, તો પ્રભુ કૃપા. પરંતુ મારે એ રિસ્પોન્સિબિલિટી લઈને ચાલતો નથી, ફક્ત મારું જ જાગરણ. કારણ કે આપણું પોતાનું જ જાગરણમાં કેટલી ચેલેન્જીસ આવે. આપણા જ જ્યારે બટન પુશ થાય ત્યારે જ આપણે જોવાનું છે. તો આપણે કોઈ પણ વસ્તુ વાંચીએ, લખીએ, તો તેનો સારાંશ કાઢીને જોવાનું કે આને હું ચિંતન મનન કેવી રીતે કરી અને મારા પોતાના જીવનમાં ક્યાં લાગુ પડે છે, અને ક્યાં લાગુ પડે છે, તો જ એ નોલેજ વિઝડમમાં કન્વર્ટ થાય. જે રીતે
ગયા રવિવારે એમણે જગેશદાસે જે વાત કરી આપણને કે ભાઈ નોલેજ ઇઝ નોલેજ, એ બહારનું નોલેજ છે, પણ બહારના નોલેજમાં જો તમારે પોતાને વિઝડમમાં કરવું હોય તો એક્શન ઇઝ નીડેડ ઓન યોર પાર્ટ. અને એ એક્શન દ્વારા જાત અનુભવથી તમે આવે એ નોલેજને વિઝડમમાં, એ વિઝડમ નાઉ ઇટ બીકમ્સ યોર પાર્ટ. અને એ એક બહુ મહત્વની વસ્તુ છે. એ જ્યારે આપણા જીવનમાં ફ્રોમ બિંગ ટુ ડુઈંગ કે ફ્રોમ નોલેજ ટુ વિઝડમ, એ એક્શનમાં મૂકવાથી જ આવશે, બાકી એની વાત કરવાથી નહીં આવે. અને જ્યારે જ્યારે આપણા બટન પુશ થાય અને જો આપણામાં ઇરિટેશન આવે કે આપણાથી ગમે તેમ બોલાઈ જાય કે ગમે તેમ એ થાય, તો હંમેશા જોવું કે હજુ મારે આ માર્ગ પર ઘણું ચાલવાનું છે. સૂર્ય અવસ્થા એ ચોથી અવસ્થામાં મારે ઘણું પ્રવાસ ખેડવાનો છે હજુ એમ. પણ આપણે સદગુરુને નમન કરીએ કે સદગુરુ આપણને જગાડે છે. આપણે બીજે એને કોઈ મોહ નથી સદગુરુને કે આ પરંપરામાં મારી પદવી હોય, મારો છોકરાનો છોકરો પછી એ પદવીમાં બેસે, આ બધા આવીને મારે ફળફળાદી લાવે ને આ કરે ને તે કરે ને મારી પૂજા કરે ને બધું, એમાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એને ઇન્ટરેસ્ટ જ છે કે તું જાગ. That's it. તો એ આપણે જાગરણ કેળવવાનું છે. તો આશાબેન, સૌ ભક્ત ભાઈઓ અને કવિ પ્રેમીઓ પ્રત્યે તરફથી ધન્યવાદ કે તમે આ સદગુરુ અને ધર્મગુરુની વાતો કરી, પંડિત સર્વજીતની વાત કરી, અને એમાંથી મને જે કંઈ ગમ્યું એમાં ઉમેર્યું. અને વી ઓલ કીપ ઓન અ પાથ ઓફ અવેકનિંગ. એક સૂર્ય અવસ્થા છે, એક જાગ્રત અવસ્થામાં આપણે ચાલતા રહીએ, એકબીજાનો સાથી હાથ બળાના કહીને એકબીજાનો હાથ પકડીને આપણે જ્યોત સે જ્યોત જગાતી ચાલે એ રીતે જ આપણે જાગતા રહીએ. કારણ કે આ જાગરણનો પ્રાત એ કઈ કે ભક્તિ ખાંડા કેરી ધાર, કે એના પર કારનું નહીં કામ, એ એક બહુ યાદ રાખવા જેવું છે. તો સૌને રામ કબીર. અને હવે હું પ્રમુખશ્રીને કહીશ કે તમારે કોઈ પણ ભાઈઓ બહેનો જો આમાં ઉમેરવું હોય આ જ બાબતમાં પ્રેક્ટિકલ, તો ઉમેરી શકો, નહીં તો પછી પ્રમુખશ્રીની અનાઉન્સમેન્ટ સાંભળશું. રામ કબીર. Thank you, Rajamama. So, Ram Kabir, before we move forward, last weekend we had a great tournament in Dallas. I met a lot of youngsters, and the impact of this Kabir wisdom is also touching young youth. About 2 or 3 young youth, we were discussing how SRBS or what SRBS should do for youngsters. They mentioned this Kabir wisdom every Sunday. They also mentioned that Sunday, they're young professionals, they do watch this on YouTube later on. But એ લોકોને થોડી ગુજરાતી સમજવામાં અમુક શબ્દો એમના ભારે એમને સમજાતા નથી. તો એ લોકો મને રિક્વેસ્ટ કરે કે જીતુભાઈ તમે થોડુંક એમનો અંગ્રેજીમાં પણ અનુવાદ કરીને થોડોક એનો ભાવાર્થ કે એમનો સારાંશ અમને જણાવો તો અમને થોડી કે વધારે સમજ પડે. So when we are trying to connect every dot, adults, youth, and everyone else, I think it is important that we also speak the same language. આશાબેન આજે ખૂબ જ સરસ વાત કરી, રાજુ મામાએ ખૂબ જ સરસ એમની પાછળ સમજૂતી પણ આપી. તો એમને થોડીક અંગ્રેજીમાં સારાંશ માટે હું આપણા બીનાબેનને રિક્વેસ્ટ કરીશ કે આપ થોડોક એમનો ભાવાર્થ જે આજે આશાબેન અને રાજુ મામાએ જે ચર્ચા કરી, તો તેમનો થોડોક ભાવાર્થ ટૂંકમાં અંગ્રેજીમાં આપ અનુવાદ કરો અને સમજાવો તો ઘણા યંગ યુથ જે આપણા જોઈ છે તે પણ આપણી સાથે સમજશે અને ભવિષ્યમાં વધારે જોડાશે. તો બીનાબેન, I will request you to do that translation in English for all the young youth they are watching. Thank you. Ram Kabir, thank you, Jitubai. You said it very well. I have also come across some youths that has requested that. So before I start, Kabiraya Namaha. અને જીતુભાઈ, આ કબીર સાહેબની જ કૃપા છે કે તમને જે વિચાર આવ્યો, રાજુ મામાને જે વિચાર આવ્યો, એ મને અને આશા મામીને પણ વિચાર આવ્યો. So first of all, I do want to thank to entire Kabir Wisdom team for
allowing me to be part of the team, allowing me to present Asha Mami's Kabir wisdom in English today. During conversation with Asha Mami, we both felt that Kabir wisdom should be reached out to all Bhaktas. No one should be left behind due to language barrier. We have many Bhakta members of our families that would like to stay connected to Kabir Sahib and our culture, but due to language barrier, they are unable to. So to keep them connected to Sadhguru Sahib, today is our first attempt to present Asha Mami's Kabir wisdom she presented today in English. Today's translation is brief and only selected portion of the presentation Asha Mami did that we will be presenting. Asha Mami pointed out to me that this is the portion I would like to share with our youth. If you all feel that this approach is helpful and is beneficial to you, feel free to reach out to Kabir Wisdom team with your comments and compliments, or simply let us know via Facebook live chat or Zoom in-house chatting. Pardon my pronunciation, as English is my second language. As I mentioned earlier, we have kept it brief as it's our first attempt. Several years back, one young girl asked Asha Mami a question. Why do you say Kabiraya Namaha? Isn't Kabir Sahib our Dharma Guru? Asha Mami nicely explained, no, Kabir Sahib is not our Dharma Guru. He is our Sadhguru. She explained further, Dharma Guru is an appointed, respected person who manages pre-existing religious organizations or traditions. Just like how we inherit wealth from our parents or elders, Dharma Guru also inherits his position as Dharma Guru. Whereas Sadhguru is a person who, with his own self-realization, knowledge, and experiences, gives birth to a new beliefs and traditions. Sadhguru's beliefs and traditions are extraordinary that it separates Sadhguru from Dharma Guru, who follows pre-existing traditions and organizations with restricted guidelines. Our Sadhguru Kabir Sahib's Kabir Vani is 600 plus years old. Yet, it is so clear and powerful that it removes darkness from our minds if we understand it. Sadhguru Kabir Sahib guides us to clear and real path of truth. Let's ask ourselves one question, or maybe a couple questions. Are we prepared to follow Kabir Sahib's path of truth? Are we really ready to walk on Kabir Sahib's path of truth? If we are confused or we are not ready to follow the path, it's because we humans are so smart to come up with many excuses for things we don't want to do, or we find it difficult to do. However, nothing is impossible in this world. It is difficult, it's not impossible. Let's put light on a beautiful incident that took place in Kabir Sahib's life. A very knowledgeable person named Sarvajit took a part in competition to become a Pandit. Just like when we receive a title of doctor in front of our names after completing PhD studies, to earn Pandit title in front of their names back in the days, one must compete in a meeting setting with many others to desire to become a Pandit. All are asked lots of various intense questions about religious and general topics to measure their knowledge. After a lengthy discussion and weighing out all participants' answers, the most knowledgeable would be announced a winner to earn the title of Pandit. Sarvajit, with his knowledge ability, was awarded the Pandit title and was called Pandit Sarvajit now. Pandit Sarvajit held extreme pride about his knowledge and title. He strongly believed he absolutely had a mindset that no one else is knowledgeable as himself. After looking at Sarvajit's attitude towards his knowledge, his mother said to him, even though you have achieved Pandit
Sarvajit title after a vast scriptural knowledge you have. You should at least meet Kabir Sahib once. And after you meet Kabir Sahib and return home, I will consider you as a true Pandit. I will believe that you are a true Pandit. Sarvajit respected his mother's request and went off to meet Kabir Sahib. He arranged his lodging near Kabir Sahib's house. He instructed his servant to deliver a water full of vessel in Kabirji's hand without saying a word and returned back with Kabirji's message. Servant delivers the pot filled with water to Kabir Sahib in his hand. Kabir Sahib just looks at the pot, smiles. He looks at the pot with water and smiles, goes inside his house and returns back with a needle in his hand. Then Kabir Sahib drops the needle in the pot with water and hands it back to the servant without uttering a single word. Servant returns back to Pandit Sarvajit and hands him the pot with water and needle in it. Pandit Sarvajit asked the servant, "What was the message from Kabirji? What did Kabirji say?" Servant replied, "Panditji, Kabir Sahib did not say a single word. All he did was drop a needle in this pot and hand it back to me without uttering a single word with a smile." Pandit Sarvajit started thinking with Kabirji dropping the needle in the pot and returning it back to him without saying a word. He intensely thought, wondered, battled through his vast knowledge of scriptural knowledge about Kabirji's doing. Yet he still could not figure out the gist behind Kabirji's doing. So he immediately went up to Kabir Sahib and asked, "What was the meaning behind sending needle inside the water pot I sent? Please tell me the purpose behind this, as I don't understand it." Kabir Sahib quietly and calmly said, "First, you tell me why you sent me the vessel full of water." Pandit Sarvajit, with big pride, says, "I have won the scriptural knowledge competition and I have earned the respected title Pandit. Therefore, I am full of knowledge, and by sending water full of pot, I am informing you that I am a Pandit filled with tons of knowledge. Now you tell me, Kabir Sahib, why did you drop a needle in this water full of pot that represents me and my knowledge?" Kabirji calmly explains, "No doubt that you have accomplished scriptural knowledge and you are filled with external knowledge. However, you still lack knowledge of realization. You still lack experience of self-awareness. I dropped a needle that represents self-awareness. Look at it, how beautifully the needle of self-realization has sipped into your knowledge of water-filled vessel without flooding the water out. So whenever you will accomplish self-realization, self-awareness, you will understand it and gain true knowledge. Only vocabularies or book knowledge alone is not enough. Listening to this, Pandit Sarvajit bows down to Kabirji and accepts him as his Sadguru. What a simple and pretty straight teaching from Kabir Sahib. According to our traditions, Pandit Sarvajit was renamed as Shruti Gopal. As Kabirji says, we must not take extreme pride of our scriptural knowledge. We must live humble in this world. Only humility, humbleness can give best of best in this world. Sadguru Kabir Sahib, wherever he goes, whatever he does, has been extremely impressive. He breaks superstitions, removes all illusions, and keep establishing path of reality and path of the truth. Let's salute
to our Sri Sadguru Kabir Sahib. Om Sadguru Kabiraya Namaha. Ram Kabir to everyone. Thank you from Asha Mami, myself, and entire Kabir Wisdom team for taking a part in learning about our Sadguru Kabir Sahib through Kabir Wisdom sessions. Ram Kabir. Jitubai, I will hand this over to you now. All right, thank you very much, Minaben. Great explanation. And I hope those youth will watch this and obviously learn something from this. And if we get good feedback on this, we may do this every week. In short, આપણા જે આખા વિઝડમનો જે સેશન હોય 30 મિનિટ 40 મિનિટનો તેનો 2-5 મિનિટની અંદર સામાન્ય એક અંગ્રેજીમાં અનુવાદ કરીને આપણે જો પાછા ફરી આ જ સેશનમાં રિપીટ કરીએ તો ઘણા બાળકો જોશે. Good thing is they are watching this and they are learning. They want to learn. They are very eager on what SRBS is doing. Even there are 2 or 3 people who mentioned me, but that is important to us as a community. ઘણા લોકો સંગીત સંધ્યાના કાર્યક્રમની પણ મને કોમેન્ટ આવી. બીજા યુવાનોએ અમને એવું પણ કહ્યું કે તમે હિન્દી ફિલ્મના ગીતો લેવ છો તો અમને અંગ્રેજી ગીત ગાવાનો પણ મોકો આપજો. તો પણ મેં એમને કહ્યું છે કે અમે જરૂર અમારી ટીમ સાથે વિચારશું. પણ મેં એમને કબીર વિઝનનું કીધું કે જરૂર આ વીકે અમે એક પ્રયત્ન કરીશું અંગ્રેજીમાં અનુવાદ કરવાનો. તે આજે આપણે બીનાબેન સમક્ષ બીનાબેનનાથી આપણે એક સુંદર શરૂઆત કરી. અને we will wait for your feedback. So those who were asked for English translation, here it is. બીજું એક ખાસ to all the youngsters, આપણી જે કબીરવાણી માસિક મેગેઝિન આવે છે ભારતથી તેના અંદર અંગ્રેજી સેક્શન પણ આવે છે. તો તે પણ તમે જરૂર વાંચજો અને તેનો ફીડબેક તમે એમના તંત્રી શ્રીમતી રીટાબેનને પણ મોકલી શકો. અને તમારે પણ એમાં કંઈક લેખ લખવો હોય તો આપ એમને ઈમેલ દ્વારા સંપર્ક કરી શકો છો. ખાસ નોંધ લેજો. તો રામ કબીર, thank you Ashaben, thank you Raju Mama, thank you Binaben, and thank you Team Kabir Wisdom. All the viewers, of course, who joined here on social media. Let's make some event announcement and then we will end this with Santi Prarthana. So પ્રથમ સંગીત સંધ્યા 18 મંગળવારે સાંજે 8 વાગે શ્રી રામ કબીર ભક્ત સમાજ ઓફ યુએસએના ફેસબુક પેજ ઉપર. ત્યારબાદ દર બુધવારે ગીતમાલા હોસ્ટેડ બાય શ્રી રામ કબીર ભક્ત સમાજ ઓફ સધર્ન કેલિફોર્નિયા. ત્યારબાદ 19 તારીખે પૂજ્યમાં સર્વેશ્વરીના અંજલિના ભજનોનો રસપાન જે કપુરા ગામના ફેસબુક પેજ ઉપર આપ સૌને સાંજે 8 વાગે જોવાનું મળશે. ત્યારબાદ 20 તારીખે સ્પેશિયલ ઇવેન્ટ from SRBS of USA for all the fathers. It will be a musical event. We are planning it and it will also be on SRBS of USA Facebook page. Once again, SRBS of USA is planning Father's Day event and that will go on 20th on Father's Day Sunday. ત્યારબાદ 21 તારીખે ફરી એક વખત કબીર સાહેબની જીવન ગાથા જે આપણા સમાજના ઘણા બહેનો ખાસ કરીને કબીર સાહેબની જીવન ગાથા ઉપર એક આપણે સરસ કાર્યક્રમ તૈયાર કરી રહ્યા છે. તો તે પણ આપને ભક્ત સમાજ યુએસએના પેજ ઉપર જોવાનો મળશે. સમય અને માહિતી આપને આ એક વીકની અંદર અમે આપી દઈશું. તો તે પણ આપ સૌ જરૂર જોજો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્રી રામ કબીર મંદિર કાર્સન કેલિફોર્નિયા અને શ્રી રામ કબીર ભક્ત સમાજ ઓફ યુએસએ ફરી એક વખત સંયુક્ત કબીર જન્મ જયંતિ મહોત્સવ 4 દિવસના કાર્યક્રમનું પ્લાનિંગ કરી રહ્યો છે. શ્રી રામ કબીર ભક્ત સમાજ અને મંદિરના ચેનલો પર એમની માહિતી અને ફ્લાયર એક મૂક્યું છે. તમને જો એમાં ભાગ લેવાની ઈચ્છા હોય તો ઘણા એમાં ભાઈઓ બહેનોના નામ છે, ટીમ બનાવી છે એમાં આખી. તમને આપ સંપર્ક કરી શકો છો. ખાસ કરીને હું આપણા 12 ચેપ્ટરો ના ભાઈઓ બહેનોને વિનંતી કરું છું. This is going to be a virtual event for all of us outside of Southern California. So તમને ઇન્ટરેસ્ટ હોય, કોન્ટેક્ટ અસ, તમારું નામ નોંધાવી દો. આ વખતે એક અમારો સંયુક્ત પ્રયાસ એવો છે કે આપણે ભજન તો ગાઈએ જ છે
પરંતુ ભજનની સાથે ભજનની સંક્ષિપ્ત માહિતી, થોડોક ભાવાર્થ કે ભજનનો મહત્વ શું છે, ભજન કેમ ગવાય છે, એવું એક સુંદર સમજૂતી પણ આપણને ભજનીકો આપશે. એટલે આપણે ફક્ત ભજન નથી કરવાના, હવે થોડીક ભજનની સમજ પણ આપણે લેવાની છે. તો આ એક પ્રયાસ ફરી એક વખત અમારો શ્રી રામકબીર મંદિર કાર્સન કેલિફોર્નિયા સાથે અમે એક કર્યો છે. તો આપ સૌના સહકારની અપેક્ષા, અને માહિતી જોઈતી હોય તો ફેસબુક ઉપર, વેબસાઇટ ઉપર આનો અમે ફ્લાયર મૂક્યું છે. પ્લીઝ કોન્ટેક્ટ અસ. તમારું નામ નોંધાવવાની છેલ્લી તારીખ 10 જૂન રાખી છે. ત્યારબાદ પ્રેક્ટિસ સેશનો શરૂ થશે અને ફરી એક વખત ગુરુવાર 24 તારીખથી આ કાર્યક્રમ શરૂ થશે અને રવિવારે આ કાર્યક્રમ પૂર્ણ થશે. ખાસ કરીને શનિવારે આખો દિવસ અમે બાળકો માટે કાર્યક્રમ બનાવવાનો વિચારી રહ્યા છે. તો દરેક બાળકોને આપ એન્કરેજ કરજો. એમનાથી જો દોહા બોલાવતા હોય, કંઈ કબીર સાહેબનું ભજન ગવાતું હોય તો એમને તમે તૈયાર કરજો. આપણી પાસે થોડો સમય છે તો બાળકોને પણ આમાં આપણે ઇન્વોલ્વ કરીએ તો બેસ્ટ. અને જે ભાઈઓને ઇન્ટરેસ્ટ હોય, ફરી એક વખત તો કોન્ટેક્ટ Shashibai, or there are many people on Mandir side as well. And once again, we are planning this joint event, and we hope to bring Kabir Janma Jayanti Mahotsav, to all of you. So please participate in it. ત્યારબાદ ખાસ દરેક જણાને રિક્વેસ્ટ કે ભક્ત સમાજ યુએસએની યુટ્યુબની ચેનલ પણ અમે બનાવી છે. તો આપ તેને પણ સબસ્ક્રાઇબ કરો. તેની ઉપર આપને કબીર વિઝડમના દરેક એપિસોડ જોવાના મળશે. ગીતમાલા પણ આપણને એમાં જોવાની મળશે. અને જે એજ્યુકેશનલ સેમિનાર આપણે કોવિડ ઉપર અને બીજા બધા કર્યા હતા ડૉક્ટરો સાથે, મેન્ટલ હેલ્થના, ભક્તા યુથ સાથે, એ દરેક તમને ભક્તા સમાજની યુટ્યુબ ચેનલ ઉપર જોવાના મળશે. તો પ્લીઝ સબસ્ક્રાઇબ Sri Ram Kabir Bhakta Samaj of USA's YouTube channel, and then you can all watch it whenever you have a time, sitting on your own cozy home. So this is about it from all of us. Thank you very much for joining us once again. દરેક શ્રોતાઓનો આભાર. અને ખાસ કરીને આજના આપણા મુખ્ય વક્તા શ્રીમતી આશાબેન ભક્તનો દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. ફરી એક વખત મળીશું આવતા રવિવારે એક નવા કબીર વિઝડમના સેશનોમાં અને કંઈક નવું શીખવા માટે. અને રાજુ મામાએ કહ્યું ફરીથી ભાર મૂકીએ છીએ કે આ આપણા દરેકની ઇન્ડિવિજ્યુઅલ જર્ની છે. તો દરેક આપણે આમાંથી કંઈક થોડુંક શીખીએ અને એમાંથી કંઈક આપણે બીજાને પણ થોડુંક શીખવીએ. અને ધીમે ધીમે આપણે આ જર્ની ચાલુ જ રાખીશું. આપણે આ જર્ની બંધ નથી કરવાની. તો સૌને રામ કબીર. અને હું રાજુ મામાને વિનંતી કરીશ કે એક શાંતિ પ્રાર્થના કરીએ અને પછી આપણે છૂટા પડીશું. રાજુ મામા. રામ કબીર. અને જીતુભાઈ જે વાત કરી તે રીતે મને હું પણ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગયેલો તો એક બે ભાઈઓએ મને પણ કીધું કે યુથ જે છે, યુથ ઇન ધ સેન્સ ધોઝ હુ આર બોર્ન એન્ડ રેઝડ હિયર, અને એ લોકોને માટે આધ્યાત્મિક સ્પિરિચ્યુઆલિટી એન્ડ લેંગ્વેજ બેરિયર જે છે એ થોડું ડિફિકલ્ટ પડે છે. સો ધીસ ઇઝ અ વેરી ગુડ થિંગ વી આર સ્ટાર્ટિંગ, and this will evolve. This may evolve into a like a first session for the Gujarati speaking and the second session for the English speaking understanding. And I think this way we all can be connected, and we all see, because material inheritance we are going to leave. We are, everybody is living, and every other day we see that we are losing Bhaktajan. So if we are going to leave this material inheritance to them, why can't we leave the wisdom inheritance? And that is very, very important. And the whole purpose is that, yes, let's give them both. One hand, the material inheritance, whatever we have accumulated through our hard work and our blessings of the Sadguru. And the other hand, wisdom, whatever we have learned in our life and the essence of Sadguru, what we have practiced, let us leave both. When we do both, then there'll be justice to our new generation, that yes, we are giving you both, the material inheritance and the wisdom inheritance, and then it's up to them of what they take it to the next level or not. But it's our moral duty to give them, and this is a good platform, and this is a great experiment, and let's continue. And I'm there to support for those youth who would like to understand the spirituality in their language. તો સૌને રામ કબીર. ને આજે આપણે શાંતિ પાઠ કરીને પૂર્ણ કરીએ.
સમાપ્તિ કરીએ સત્સંગની. હરિઓમ. પૂર્ણયે છે પૂર્ણયા છે પૂર્ણમાંથી પૂર્ણયુગ્યું છે બધું. પૂર્ણમાંથી પૂર્ણયાપી ધો ભલે શેષ પાછળ પૂર્ણ રહેવાનું સદા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તમને રામ કબીર. બી સેફ. અને નેક્સ્ટ વીક સન્ડે આપણે પરમાર્થીનો જ આપણે રાખ્યું છે. તો વી વિલ ઓલ મીટ નેક્સ્ટ વીક ઓલ્સો. Thank you all, Ram Kabir. Be safe, and we'll see you next Sunday, 12:30 Central, 10:30 Pacific. Ram Kabir.